વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસના ગુજરાતના પ્રવાસે છે, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ પ્રસંગે વડાપ્રધાન મોદી કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચ્યા હતા। ત્યાં પીએમ મોદીએ સરદાર પટેલની ભવ્ય પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને જળ અર્પણ કરીને તેમને નમન કરી શ્રદ્ધાંજલિ આપી હતી। આજે વડાપ્રધાને કેવડિયા પરેડ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય એકતા દિવસ પરેડ કાર્યક્રમમાં હાજરી આપી હતી। રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે વિવિધ રાજ્યોના પોલીસ દળના જવાનોએ પરેડ કાઢી હતી, જેનું પીએમ મોદીએ નિરીક્ષણ કર્યું હતું। તેમણે આરંભ 2022માં તાલીમાર્થી પોલીસ અધિકારીઓને સંબોધિત કર્યા હતા, જેમાં પીએમ મોદીએ મોરબી હોનારતને લઈ દુઃખ વ્યક્ત કર્યું હતું। ઉલ્લેખનીય છે કે સંબોધનમાં પીએમ મોદીએ જણાવ્યું છે કે હું એકતાનગરમાં છું, પણ મારું મન મોરબીમાં છે। કર્તવ્ય પથની જવાબદારીના કારણે તમારી સાથે છું। દુર્ઘટનામાં જેમના નિધન થયા છે તેમના પરિવાર સાથે સંવેદના છે। સરકાર દરેક રીતે પીડિતો સાથે છે। ગુજરાત સરકાર ગઈકાલથી રાહત બચાવ કામગીરીમાં છે। કેન્દ્ર સરકાર પૂરી મદદ કરે છે। રાજ્ય સરકારે તપાસ માટે કમિટી બનાવી છે। બચાવ કામગીરીમાં એનડીઆરએફ અને એરફોર્સના જવાનો લાગ્યા છે। 2022 એકતા દિવસ વિશેષ અવસર રૂપે જોઉં છું। રાષ્ટ્રીય એકતા દિવસ દેશ માટે એક પર્વ છે। કોઈ પણ આપત્તિ સમય દેશ એક થઈ જાય છે। નગર મેં હું પર મેરા મન મોરબી કે પીડિતો સે જુડા હુઆ હૈ। શાયદ હી જીવન મેં बहुत कम ऐसी पीड़ा मैंने अनुभव की होगी। एक तरफ दर्द से भरा पीड़ित दिल है और दूसरी तरफ कर्म और कर्तव्य का पथ है। इस कर्तव्य पथ की जिम्मेवारी को लेते हुए मैं आपके बीच में हूं, लेकिन करुणा से भरा मन उन पीड़ित परिवारों के बीच में है। हादसे में जिन लोगों को अपना जीवन गंवाना पड़ा है, मैं उनके परिवारों के प्रति अपनी संवेदना व्यक्त करता हूं। दुख की इस घड़ी में सरकार हर तरह से पीड़ित परिवारों के साथ है। गुजरात सरकार पूरी शक्ति से कल शाम से ही राहत और बचाव कार्यों में जुटी हुई है। केंद्र सरकार की तरफ से भी राज्य सरकार को पूरी मदद दी जा रही है। बचाव कार्य में एनडीआरएफ की टीमों को लगाया गया है। सेना और वायुसेना भी राहत के काम में जुटी हुई है। जिन लोगों का अस्पताल में इलाज चल रहा है, वहां भी पूरी मुस्तैदी बरती जा रही है। लोगों की दिक्कतें कम से कम हो, इसे प्राथमिकता दी जा रही है।